Welcome all the students with this new video on exercises of unit number 1. Unit number 1 માં કેટલીક exercises છે જે important છે for examination અને જે એકમ કસોટી આવવાની છે next means last week of July માં ખાસ કરીને 12 આર્ટ્સ અને 12 કોમર્સના સ્ટુડન્ટ્સ માટે. તો અહીંયા કેટલીક સિલેક્ટેડ એક્સરસાઇઝનું ડિસ્કશન આપણે કરીશું જેથી યુ વિલ ગેટ ધ આઈડિયા ઓફ વોકેબ્યુલરી એન્ડ લેંગ્વેજ ફંક્શન્સ જે આપણા મેઇન પાર્ટ્સ છે, મેઇન આપણા કોમ્પોનન્ટ્સ છે આપણા સિલેબસમાં, કે આપણે વધારે ફોકસ કરીએ છીએ વર્ડ્સ પર, શબ્દો પર તથા લેંગ્વેજ ફંક્શન પર જે એવરી યુનિટમાં, એવરી રીડમાં આપેલા હોય છે. So we will try to take some exercises with this some new videos. કેટલાક હવે પછીના વિડીયોમાં exercises પર ફોકસ કરીશું. Now let's start with V.4, means V4 exercise that is given in your textbook on page number 6. 6 page number પર આપેલી exercise છે V4. Look at the exercise for instruction first. અહીં આપણે પહેલા એની ઇન્સ્ટ્રક્શન શું આપેલી છે, સૂચના શું આપેલી છે વાંચી લઈએ. In each of these sentences there is one word which does not fit in. Take the right word from the brackets and put it at a proper place to make the sentence meaningful. Now અહીંયા sentences આપેલા છે. There are 7 sentences. અને આ સેન્ટેન્સીસમાં એક વર્ડ એવો છે કે જે ફિટ થતો નથી. જે બ્રેકેટમાં આપેલા વર્ડ્સ છે એમાંથી આપણે કોઈ એક વર્ડને સિલેક્ટ કરવાનો છે અને એને પ્રોપર જગ્યાએ સેન્ટેન્સમાં મૂકવાનો છે. ઓકે, જેથી સેન્ટેન્સ મિનિંગફુલ બની શકે, જેમાંથી મિનિંગ આવી શકે. વન એક્ઝામ્પલ અહીંયા આપેલું છે. Devotees try to invite the blessings of the gods they worship. ડિવોટીઝ એટલે જે પૂજા અર્ચના કરનારા લોકો છે, ડિવોટીઝ જેને કહેવાય. ટ્રાય ટુ ઇન્વાઇટ ધ બ્લેસિંગ્સ ઓફ ગોડ્સ, એ ઈશ્વરને બ્લેસિંગ, આશીર્વાદ માગે છે. ધે વર્શિપ, જે પણ ગોડને એ પૂછતા હોય, એમની પૂજા અર્ચના કરતા હોય. નાઉ ઇન ધ બ્રેકેટ દેર આર 2 વર્ડ્સ, ઇન્વોક એન્ડ સમન. નાઉ ઇન્વોક એન્ડ સમન ઓલમોસ્ટ દે આર સેમ વર્ડ. જો મિનિંગની દ્રષ્ટિએ જોવા જઈએ તો દે આર ઓલમોસ્ટ ક્લોઝ, બટ બંનેનો મિનિંગ સેન્ટેન્સીસમાં અલગ અલગ રીતે વપરાય છે. એના કોન્ટેક્સ અલગ છે, પરિસ્થિતિ, સિચ્યુએશન અલગ અલગ હોય બંનેના યુઝ માટેની. એટલે બંને શબ્દો કોઈ એક જ અર્થના છે, બરાબર છે, પરંતુ કોઈ એક જ પ્રકારની પરિસ્થિતિ કે કોન્ટેક્સમાં વાપરી શકાતા નથી. તો અહીંયા છે devotees try to invite the blessings of the gods they worship. તો અહીંયા નીચે એનો આન્સર આપેલો છે. devotees try to invoke. Now in place of the word invite, invite નો મિનિંગ થાય છે આમંત્રણ આપવું. invoke નો મિનિંગ શું થાય છે? call for prayer, એટલે પ્રેયર માટે બોલાવવું, પ્રેયર માટે પ્રાર્થના કરવી. invoke the blessings of the gods they worship. નાઉ હવે અહીંયા જેટલા પણ વર્ડ્સ બ્રેકેટ્સમાં આપેલા છે એને આપણે પહેલાં સમજી લઈએ વન બાય વન, અને પછી એક્સરસાઇઝ તરફ આવીએ જેથી વી કેન ઇઝીલી અન્ડરસ્ટેન્ડ સમ સેન્ટેન્સીસ. સો લુક એટ ધીસ વર્ડ્સ ગિવન હિયર. અહીંયા જે શબ્દો આપેલા છે એમાં ફર્સ્ટ વર્ડ છે ઇન્વોક, કોલ ઓન ફોર પ્રેયર, પ્રેયર માટે બોલાવવું, કોલ ઓન ફોર પ્રેયર, પ્રાર્થના માટે આગળ આવવું. સમન, ઓર્ડર ટુ રિમેઇન પ્રેઝન્ટ. નાવ કોર્ટમાં ખાસ કરીને કોઈક સસ્પેક્ટ હોય અથવા તો કેટલાક એવા વ્યક્તિઓ હોય કે જેમને બોલાવવામાં આવતા, તેને આપણે સમન કહી શકીએ. જે ઓફિશિયલ શબ્દ વધારે લાગે છે. ફોર એક્ઝામ્પલ વી કેન સે દેટ ધ મેજિસ્ટ્રેટ સમન 3 people of my society. મારી સોસાયટીમાંથી 3 લોકોને સમન કર્યા, બોલાવ્યા, ઓર્ડર આપ્યો કે તમારે આ તારીખે હાજર રહેવાનું છે. ધીસ ઇઝ લીગલ લેંગ્વેજ. બીજી રીતે ગવર્મેન્ટ ઓફિસીસમાં પણ વપરાય છે. ફોર એક્ઝામ્પલ કે કોઈ મિનિસ્ટર છે એ કોઈ પોતાના અંદરના જે વ્યક્તિ છે એને બોલાવે અથવા તો પૂછપરછ માટે, ઇન્ક્વાયરી માટે બોલાવે તો પણ કહી શકાય દેટ મિનિસ્ટર સમન
3 man in his office. ઓકે, તો એના માટે આપણે યુઝ કરીએ છીએ સમન. જ્યારે ઇન્વોકનો યુઝ ક્યારે થાય છે? મોટાભાગે પ્રેયર માટે, રિલિજિયસ પ્રેક્ટિસ માટે, ધાર્મિક ક્રિયાઓ માટે ખાસ કરીને વપરાય છે. કે યુ કેન નોટ સે દેટ આઈ સમન ગોડને સમન કરવું, ઓર્ડર આપવું, પ્રેઝન્ટ રહેવાનું એવું નહીં, પણ આઈ ટ્રાય ટુ ઇન્વોક ગોડ ફોર બ્લેસિંગ. હું ઇન્વોક કરું છું, પ્રેયર કરું છું, બોલાવું છું, યાદ કરું છું, એના આશીર્વાદ મેળવવાના પ્રયાસ કરું છું ઈશ્વરના. સો ધીસ ઇઝ વોટ ઇન્વોક. તો આ બે ડિફરન્સ સમજી લીધું. નેક્સ્ટ ઇઝ લોકેટ એન્ડ પુટ. Now what is locate? Locate means, for example, કોઈક જગ્યા તમારે શોધવાની છે. યુ આર ડ્રાઇવિંગ યોર કાર, તમે કાર ડ્રાઇવિંગ કરી રહ્યા છો અને યુ ડોન્ટ નો વોટ ઇઝ ધ પ્લેસ. તો એના માટે આજકાલ આપણી પાસે એપ્લિકેશન્સ હોય છે ને કે આ જગ્યાએ જવું છે, તો એ એપ્લિકેશન્સ આપણે ગૂગલ મેપ દ્વારા અથવા તો ઘણી બધી એવી એપ્લિકેશન દ્વારા કોઈ પ્લેસને લોકેટ કરીએ છીએ કે ઓકે ધીસ પ્લેસ ઇઝ હિયર. તો દેટ ઇઝ કોલ્ડ લોકેટ. કોઈ પણ પોઝિશનને અથવા તો કોઈ પણ એક્ઝેક્ટ પ્લેસને શોધવો, ડિસ્કવર ધ એક્ઝેક્ટ પ્લેસ ઓર પોઝિશન ઓર ફાઇન્ડ આઉટ ધ પ્લેસ. That is called locate. Okay, for example, I located the area now. I have located the area, I can reach there. Okay, that is called location. In other word, નામમાં કેવું હોય તો location કહીએ છીએ. Place. Now put નો મિનિંગ સામાન્ય આપણે જાણીએ છીએ. પુટ નો મિનિંગ થાય છે મૂવ ટુ ઓર પ્લેસ ઇન અ પર્ટિક્યુલર પોઝિશન. કોઈક વસ્તુને કોઈ એક જગ્યાએ રાખવી. ફોર એક્ઝામ્પલ મોબાઈલ ફોન, તો આઈ put my mobile phone on the table, I put my mobile phone on the desk, I put my mobile phone in my pocket, I'm in my bag. So that is particular place પર કોઈ વસ્તુને ખસેડવી અથવા મૂકવી. Now next word is disrupted. Disrupted means disturb particular person, event or process. કોઈ પ્રોગ્રામ હોય, કોઈક ઇવેન્ટ હોય, કોઈક પ્રોસેસ એટલે પ્રક્રિયા હોય કે કોઈ વ્યક્તિ હોય, એને ડિસ્ટર્બ કરવાની જે આખી જે સિસ્ટમ છે, પ્રક્રિયા છે, that is called disrupted. For example, I can say that everything was disturbed or everything was disrupted. બધું જ વસ્તુ વિખેરાઈ ગયું, અવ્યવસ્થિત થઈ ગયું અથવા તો બધા જ પ્રક્રિયામાં ખલેલ પહોંચાડવામાં આવી. ફોર એક્ઝામ્પલ એવું કહી શકાય કે આઈ વોઝ ટ્રાઇંગ ટુ રાઇટ સમથિંગ બટ સમબડી ડિસરપ્ટેડ મી. હું કંઈક લખવાની કોશિશ કરતો હતો અને કોઈકે આવીને મને ડિસરપ્ટ કર્યો અથવા ડિસ્ટર્બ કર્યો. Now rupturedનો મિનિંગ થાય છે બ્રેક ઓર બર્સ્ટ સમથિંગ સડનલી. કોઈક વસ્તુને તોડી નાખવી, ભાંગી નાખવી, that is called ruptured. Okay, that is called ruptured. This is very simple meaning of the word. Now containment and contentment. Now containment is common word nowadays. COVID-19 નો ટાઈમ ચાલી રહ્યો છે અત્યારે, કોરોના વાયરસ, અને તમે જુઓ છો કે ઘણા બધા કન્ટેનમેન્ટ એરિયાઝ ગવર્મેન્ટ તરફથી રોજબરોજ નવા આવતા હોય છે. મોટી સિટીઝમાં જ્યાં જ્યાં કેસીસ આવે, પોઝિટિવ કેસીસ આવે કોવિડના, ત્યાં એ એરિયાને કન્ટેનમેન્ટ જાહેર કરી દેવામાં આવે, એક જાહેરનામું આપવામાં આવે કે અહીંયા લોકોની અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો દેટ ઇઝ કન્ટેનમેન્ટનો મિનિંગ થાય છે કીપિંગ સમથિંગ અંડર કંટ્રોલ ઇન લિમિટ્સ. કોઈક વસ્તુને મર્યાદિત રાખી દેવી અથવા કંટ્રોલમાં રાખવી, કંટ્રોલમાં મૂકી દેવી. That is containment area, that is called. Now contentment. Now contentment નો મિનિંગ થાય છે પીસ, શાંતિ, કામનેસ, એકદમ એન્જોયેબલ પોઝિશન કે વ્યક્તિનું જ્યારે મેન્ટલ સ્ટેટસ એકદમ સારું હોય, that is called peace. Now components and mechanism. Now what is components? એટલે એલિમેન્ટ્સ, તત્વો જે હોય છે, નાના નાના પાર્ટ્સ ઓફ મશીન, વ્હીકલ હોય, કોઈ સાધન હોય, કોઈક ગાડી હોય, એના જે પાર્ટ્સ હોય છે અલગ અલગ, એને આપણે કોમ્પોનન્ટ્સ કહેવાય છે. જ્યારે મેકેનિઝમ શું છે? એક સિસ્ટમ છે, એક આખું તંત્ર છે, યંત્ર જેને કહી શકાય કે જે બધા વિશાળ ભાગ, અલગ અલગ નાના નાના ભાગો બનીને એક વિશાળ યંત્ર બને છે. ફોર એક્ઝામ્પલ એક કાર છે, તો કારમાં ઘણા બધા પાર્ટ્સ હોય છે ને એ પાર્ટ્સ, સ્પેર પાર્ટ્સને ભેગા કરીને એક સિસ્ટમ બને છે, દેટ ઇઝ કોલ્ડ મેકેનિઝમ. પ્રિઝર્વનો મિનિંગ એમ તો સામાન્ય રીતે કહેવાય છે કે મેન્ટેન રાખવું, કોઈક વસ્તુને પ્રોટેક્ટ રાખવું, એને સાચવી રાખવું, એની કેર રાખવી. ઓકે, દેટ ઇઝ પ્રિઝર્વ, પ્રિવેન્ટ, સ્ટોપ ઓર કંટ્રોલ.
મર્યાદિત રાખી દેવું, નિયંત્રણમાં રાખવું, બંધ કરી દેવું. દેટ ઇઝ કોલ્ડ પ્રિવેન્ટ. ફોર એક્ઝામ્પલ, પ્રિવેન્ટ કોવિડ-19નું પ્રિવેન્ટ કરવું. મોડ્યુલ્સ અને સેક્શન્સ. મોડ્યુલ્સ એક આખું સેટ બનાવવો. ઓકે, ફોર એક્ઝામ્પલ એક નાનો કોર્સ છે, એ કોર્સ ઘણો મોટો કોર્સ છે અને એ મોટા કોર્સને ભણાવવા માટે, એને ચલાવવા માટે એને અલગ અલગ જે ડિવિઝન્સ આપવા, એને ડિવિઝન્સને કહેવાય છે મોડ્યુલ્સ. જ્યારે સેક્શન શું છે, એ મોડ્યુલ્સ જે આપેલું છે, એ કોર્સનું જે ડિવિઝન આપેલું છે એમાંનું મોડ્યુલ છે, એમાંથી ફરીથી એના સબ પાર્ટ્સ બનાવવા, જેને સેક્શન્સ કહેવાય. ઓકે, ફોર એક્ઝામ્પલ આપણા જે ટેક્સ્ટ બુક હોય છે, એ ટેક્સ્ટ બુક એક આપણા માટે સિલેબસ કોર્સ કે ટેક્સ્ટ બની જાય છે. એમાંથી જે અમુક પાર્ટ્સ આપવામાં આવે છે, એમાંથી અમુક ચેપ્ટર્સને આપણે અત્યારે એવું કહીએ કે અલગ અલગ ચેપ્ટર્સને જો વિભાજિત કરી દેવામાં આવે તો એ મોડ્યુલ્સ બને, અને એ મોડ્યુલ્સમાંથી પાછા બીજા વિભાજન આવે તો સેક્શન A, B, C, તો એ સેક્શન્સ કહેવાય છે. ઇન્ક્રીઝિંગલી એટલે વધુ ને વધુ, જે એડવર્બ છે, LY વાળો શબ્દ છે, ઇન્ક્રીઝિંગલી, વધુ રીતે, મોર એન્ડ મોર, ઇવેન્ચ્યુઅલી, સ્લોલી, ગ્રેજ્યુઅલી, ધીમેથી. તો આ શબ્દો હવે સમજી લીધા પછી આપણે સીધા એક્સરસાઇઝ તરફ જઈએ અને સેન્ટેન્સીસને સમજવાની કોશિશ કરીએ અને કયો વર્ડ ક્યાં રાઇટલી પોઈન્ટ આઉટ અથવા તો મૂકી શકાશે એ જોઈએ. Can you precisely designate the Shanidev temple on the map of Maharashtra? Question mark. There are two words in the bracket, locate and put. તો કેન યુ પ્રિસાઇસલી ડેઝિગ્નેટ, અહીંયા જે વર્ડ ડેઝિગ્નેટ આપેલો છે એ નોટ ધ એપ્રોપ્રિએટ વર્ડ. એના માટે આપણે જે બ્રેકેટમાં બે વર્ડ્સ આપેલા છે એમાંથી કોઈ એક પ્રોપર વર્ડ મૂકવો પડે. કેન યુ પ્રિસાઇસલી પુટ ધ શનિદેવ ટેમ્પલ ઓર કેન યુ પ્રિસાઇસલી લોકેટ. તમે શનિદેવ ટેમ્પલને ચોક્કસ રીતે, વ્યવસ્થિત રીતે એને શોધી શકો આ મેપમાંથી, મહારાષ્ટ્રના મેપમાંથી. તો મેં તમને કીધું કે જ્યારે મેપની વાત આવે, નકશાની વાત આવે, જ્યારે કંઈક પ્લેસને શોધવાની વાત આવે તો ડેફિનેટલી આપણી પાસે એક ક્રિયાપદ છે લોકેટ, અને એનું નાઉન છે લોકેશન. તો અહીંયા આપણે ડેઝિગ્નેટ જે વર્ડ છે એ ડેઝિગ્નેટને કાઢીને ત્યાં મૂકી શકીશું લોકેટ. ઓકે, પુટનો મિનિંગ અહીંયા નહીં થાય, કેમ કે આપણે શનિદેવને ટેમ્પલ એક એવું નથી કે જે કોઈક વસ્તુ એવી નથી કે જેને આપણે એક પકડીને બીજી જગ્યાએ મૂકી શકીએ. આપણે એવું કહી શકીએ કે આઈ કેન પુટ માય મોબાઈલ ફોન ફ્રોમ ધીસ પ્લેસ ટુ અનધર પ્લેસ. તમે એમ ના કહી શકો કે આઈ કેન લોકેટ માય મોબાઈલ ફોન ફ્રોમ ધીસ પ્લેસ ટુ અનધર પ્લેસ. તો અહીંયા આવશે લોકેટ. Next sentence, bus service was snatched by a one-day strike by the drivers. હવે સ્નેચનો મિનિંગ તમે સમજી ગયા હશો જ્યારે આપણે ખાસ કરીને 11th આવી અરુણિમા સિન્હાનું જ્યારે યુનિટ હતો એમાં સમ થગ્સ ટ્રાય ટુ સ્નેચ ધ ગોલ્ડન ચેઇન ઓફ અરુણિમા સિન્હા. કેટલાક એવા લૂંટારા હતા, થગ્સ હતા કે જેમણે સ્નેચ એટલે ઝૂંટવી લેવાની કોશિશ કરી શું ગોલ્ડન ચેઇન. તો એ આખી પરિસ્થિતિ અલગ છે. એ કોઈક વસ્તુને જ્યારે ઝૂંટવવા માંગતા હોય તો સ્નેચ કહેવાય છે. તો અહીંયા સ્નેચ વર્ડ પ્રોપરલી યુઝ નથી થયો, જેના માટે અહીંયા સેન્ટેન્સ આપેલું છે. બસ સર્વિસ, કોઈ દિવસ સર્વિસને આપણે સ્નેચ ના કરી શકીએ. ઓકે, તો અહીંયા એના માટે ડિસ્રપ્ટેડ અને રપ્ચર્ડ બે વર્ડ છે. તો આગળ આપણે જેમ મિનિંગ જોઈએ, ડિસ્રપ્ટેડનો મિનિંગ થાય છે ડિસ્ટર્બ, અને રપ્ચર્ડ જે મિનિંગ થાય છે એનો મિનિંગ થાય છે બ્રોકન. તો આપણે બસ સર્વિસને બ્રેક તો કરી શકતા નથી, એને તોડી તો શકતા નથી, પણ આપણે ડિસ્ટર્બ કરી શકીએ. તો બસ સર્વિસ વોઝ ડિસ્ટર્બ ઓર ડિસરપ્ટેડ બાય અ વન ડે સ્ટ્રાઇક. એટલે જે એક દિવસની હડતાળ પાડી ડ્રાઈવરોએ, એનાથી બસની જે સેવા છે, એસટી સેવા, એ ખોરવાઈ ગઈ. નેક્સ્ટ ઇઝ કમિટમેન્ટ ઇઝ ધ કી સોર્સ ટુ હેપીનેસ. કમિટમેન્ટનો સામાન્ય મિનિંગ શું થાય છે કે કોઈક વસ્તુને વળગી રહેવું, એ કામને જ્યાં સુધી પૂરું ના થાય ત્યાં સુધી કમિટેડ રહેવું, બંધાયેલા રહેવું. કમિટમેન્ટ, અહીંયા કન્ટેન્ટમેન્ટ અને કોન્ટેન્ટમેન્ટ. સ્પેલિંગ આપણે જ્યારે જોઈશું આ ત્રણ વર્ડના તો લગભગ એમને દૂરથી એવું લાગશે કે ત્રણ સરખા વર્ડ છે, પણ અહીંયા જુઓ, કન્ટેન્ટમેન્ટ અલગ છે અને કન્ટેન્ટમેન્ટ અલગ છે. જેમ જોયું એ પ્રમાણે કે કન્ટેન્ટમેન્ટ એરિયા, કે ભાઈ આ જગ્યાએ પોઝિટિવ કેસ આવેલો છે તો એ એડમિનિસ્ટ્રેશન અથવા જે ઓથોરિટી છે, જે સરકારી અધિકારીઓ છે, તેને કન્ટેનમેન્ટ એરિયા જાહેર કરશે. એનો મિનિંગ કે પ્રિવેન્ટેડ એરિયા, પ્રતિબંધિત વિસ્તાર. તો અહીંયા કન્ટેન્ટમેન્ટ માટે નહીં આવે, બટ કોન્ટેન્ટમેન્ટ આવશે. કોન્ટેન્ટમેન્ટ કેમ આવશે? કેમ કે પીસ,
શાંતિ. શાંતિ એ ખુશી માટે, હેપીનેસ માટેનો સ્ત્રોત છે. તો અહીંયા કોન્ટેન્ટમેન્ટ જે વર્ડ આપેલો છે એ કમિટમેન્ટની જગ્યાએ આવશે, જે અહીંયા પ્રોપર લાગતો નથી. અ ડાયટિશિયન નોઝ ઓલ અબાઉટ ધ apparatus of different food items. જો એપરેટસ એક એવો શબ્દ છે કે જે ખાસ કરીને મશીનરીઝ માટે વપરાય છે, જ્યારે અહીંયા વાત થયેલી છે ફૂડ આઇટમ્સ. તો ફૂડ આઇટમ્સના વિવિધ વિભાગો આપણે કોઈ દિવસ એવું નથી કહેતા, બટ ડાયટિશિયન એટલે કે જે આપણને ડાયટ માટેનું ગાઈડન્સ આપતો હોય કે શું ખોરાક ખાવો જોઈએ, શું ના ખાવો જોઈએ આપણી હેલ્થ માટે, તો એના માટે નોઝ અબાઉટ apparatus ઓફ ડિફરન્ટ ફૂડ આઇટમ્સ. અલગ અલગ ફૂડ આઇટમ્સને ભેગા કરીને જે ફૂડ બનાવવામાં આવે એના વિશે ડાયટિશિયન્સ જાણતા હોય છે. તો અહીંયા મેકેનિઝમ નહીં આવે પણ કોમ્પોનન્ટ્સ આવશે, તત્વો, એલિમેન્ટ્સ. વિભાગ નહીં પણ એલિમેન્ટ્સ. ના, ઓલવેઝ ડ્રિંક બોઇલ્ડ વોટર. હંમેશા ઉકાળેલું પાણી પીઓ, બોઇલ પીઓ પાણી. ઇફ યુ વોન્ટ ટુ કન્ઝર્વ યોર સેલ્ફ ફ્રોમ ફોલિંગ ઇફ. જો તમે પોતાને બીમાર થવાથી બચાવી શકતા હોય તો અહીંયા કન્ઝર્વ એટલે શું? જ્યાં ખાસ કરીને જંગલો છે, વૃક્ષો છે, એને બચાવવા માટે શબ્દ વપરાય છે કન્ઝર્વ. આપણે એવું કહી શકીએ કન્ઝર્વેશન ઓફ ટ્રીઝ. વૃક્ષોનું રક્ષણ, દેટ ઇઝ કોલ્ડ કન્ઝર્વ. રક્ષણ કરવું, પણ માણસનું રક્ષણ નહીં, કોઈ વ્યક્તિનું રક્ષણ નહીં. એના માટે પ્રોટેક્ટ વપરાય છે, સેવ વપરાય છે, અથવા તો પ્રિવેન્ટ વપરાય છે. તો અહીંયા ઇફ યુ વોન્ટ ટુ પ્રિવેન્ટ યોર સેલ્ફ ફ્રોમ ફોલિંગ ઇન, જો તમે બીમાર થવાથી બચવા માગતા હોય, સ્ટોપ એનાથી રહેવા માગતા હોય, તો યુ શુડ ડ્રિંક બોઇલ વોટર. તો અહીંયા પ્રિઝર્વ નહીં આવે. પ્રિઝર્વ ખાસ કરીને એ પણ શાના માટે વપરાય છે કે કોઈ વસ્તુને સાચવી રાખવી, બચાવી રાખવી. ફોર એક્ઝામ્પલ, પ્રિઝર્વ સમ ફૂડ ઇન યોર હાઉસ. કંઈક ખોરાકને બચાવી રાખો એવું નહીં, પણ કોઈ ખોરાકને એકત્રિત કરી રાખો, સાચવી રાખો. પ્રિઝર્વ સમ ફૂડ ફોર યોર હેલ્થ. ઓકે, દેટ્સ ઇટ. તો અહીંયા આ વર્ડ છે. હવે નેક્સ્ટ ટુ સેન્ટેન્સીસમાં 6 નંબર, ધ કોમ્પ્યુટરાઇઝ મલ્ટીમીડિયા મોલિક્યુલ્સ કેન હેલ્પ ધ સ્ટુડન્ટ્સ લર્ન બેટર. એટલે જે મલ્ટીમીડિયાથી બનાવવામાં આવેલું, એટલે કે કમ્પ્યુટરનો ઉપયોગ કરીને અલગ અલગ મીડિયા દ્વારા, ઇમેજીસ દ્વારા, ફોટોઝ દ્વારા, વિડીયો દ્વારા બનાવવામાં આવેલું જે મોલિક્યુલ્સ નહીં પણ મોડ્યુલ્સ કેન હેલ્પ ધ સ્ટુડન્ટ લર્ન બેટર. જેનાથી સ્ટુડન્ટને સારી રીતે કોઈ પણ વસ્તુ કે જે ટૉપિક છે એ સમજ પડી શકે, એ વિદ્યાર્થીને મદદ કરી શકે. તો અહીંયા મોલિક્યુલ્સ જે શબ્દ વપરાય છે એ સાયન્ટિફિક વર્ડ છે, જે વૈજ્ઞાનિક જે શોધો છે એના માટે ખાસ કરીને વર્ડ વપરાતો હોય છે, જ્યારે અહીંયા આપણે વર્ડ આવશે મોડ્યુલ્સ, વિભાગ, ડિવિઝન્સ. દે સ્ટાર્ટેડ મીટિંગ નાવ એન્ડ ધેન. તેમણે મિટિંગ શરૂ કરી. સ્ટીડીલી, ધીમે ધીમે. દે ફેલ ઇન લવ વિથ ઇચ અધર એન્ડ ડિસાઇડેડ ટુ મેરી. ઓકે, તો અહીંયા સ્ટીડીલી નહીં પણ અહીંયા આવશે ઇવેન્ચ્યુઅલી, ધીમે ધીમે. ઓકે, તો ઇવેન્ચ્યુઅલી અહીંયા વર્ડ આવશે ધીમે ધીમે, જે આગળ આપણે મિનિંગ જોઈ ગયા છે. દેટ્સ ધ એન્ડ ઓફ ધીસ V.4 exercise. Now let's go to straight exercise next, that is V8. Tick mark the word nearest or nearly opposite in meaning. અહીંયા જે વર્ડ્સ આપેલા છે, there is list of 4 different words: undying, linger, hoary, dwell. એની સામે બોક્સીસ આપેલા છે, એમાંથી 3 શબ્દો એવા હશે કે જે સિમિલર હશે, જે મિનિંગ સરખા થતા હશે. કોઈ એક વર્ડ એવો હશે દરેક લિસ્ટમાંથી કે એ ઓપોઝિટ હશે, બધાથી અલગ હશે, તેમાં આપણે ટિક માર્ક કરવાની છે. તો એને જોતા પહેલાં પણ ફરીથી આપણે મિનિંગ તરફ જઈએ. તો અહીંયા ફર્સ્ટ વર્ડ છે પરપેચ્યુઅલ. પરપેચ્યુઅલનો મિનિંગ થાય છે નેવર એન્ડિંગ, ઇટર્નલ, સીઝલેસ. એવી વસ્તુ કે જેનો અંત આવવાનો ના હોય, નેવર એન્ડિંગ હોય, અનડાઇંગ હોય, દેટ ઇઝ કોલ્ડ પરપેચ્યુઅલ, નેવર એન્ડિંગ, ઇટર્નલ, સીઝલેસ. આ બધા વર્ડ્સને ખાસ તમારે નોટ ડાઉન કરવાના છે, જેથી સિનોનિમ્સ માટે પૂછાઈ શકે છે સેક્શન એમાં. નાઉ ઇનકોન્સ્ટન્ટ,
ઇનકોન્સ્ટન્ટ એટલે જે રેગ્યુલર નથી તેવું, ઇરેગ્યુલર ચેન્જીબલ બદલાયા કરતું હોય તેવું, અથવા તો ડાયનેમિક પણ જેને કહેવાય છે. વેરી ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ. નેક્સ્ટ ઇઝ લિંગર, સ્ટે બિહાઇન્ડ, રોકાઈ જવું, રિમેઇન ત્યાં જ રહેવું, હેંગ બેક સ્થાયી થઈ જવું, દેટ્સ લિંગર. નાવ લીવનો મિનિંગ થાય છે કે છોડી દેવું, ડ્રોપ, ગો અવે. ફોર એક્ઝામ્પલ, લીવ, આઈ લીવ ધીસ પ્લેસ, દેટ્સ ઇટ. હોરી, હોરીનો મિનિંગ ઓલમોસ્ટ ગ્રેઝ થશે, ગ્રે કલર ટાઈપ, સિલ્વરલી, સ્નોઈ, એટલે ફોર એક્ઝામ્પલ જે ઓલ્ડ મેન હોય છે એમના જે વાર હોય છે ઓલમોસ્ટ ગ્રેઇશ થઈ જાય હોય છે ત્યારે હોરી પણ કહી શકાય છે. જેનો ઓપોઝિટ વર્ડ આપણે બ્લેક કરી શકીએ. ના ડ્વેલ, ડ્વેલ મીન્સ રહેવું, આઈ ડ્વેલ ધીસ પ્લેસ ફોર એક્ઝામ્પલ. ઇનહેબિટ, સ્થાયી થવું, સ્થાયી રહેવું. બ્રૂડ એટલે પણ રહેવું થશે. માઇગ્રેટ એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવું, લીવ વન પ્લેસ ટુ ગો અધર પ્લેસીસ. સો આ કેટલાક મિનિંગ છે એ આપણે સમજી લીધા પછી હવે અહીંયા આવીશું અનડાઈંગ. ના અનડાઈંગની સામે પણ 4 વર્ડ્સ આપેલા છે અને ચારે 4 વર્ડ્સમાં આપણે પહેલો શબ્દ જોઈ ગયા છે ઇટર્નલ, અનએન્ડિંગ જેનો મિનિંગ થાય છે, પરપેચ્યુઅલનો મિનિંગ પણ નેવર એન્ડિંગ થાય છે, સીઝલેસનો મિનિંગ પણ અનએન્ડિંગ અથવા નેવર એન્ડિંગ થાય છે. તો અહીંયા એક વર્ડ જે ડિફરન્ટ છે, ઓપોઝિટ છે, એ ઇનકોન્સ્ટન્ટ છે. નેક્સ્ટ ઇઝ લિંગર, રિમેઇન રહેવું, હેંગ બેક, સ્ટે બિહાઇન્ડ. 3 શબ્દો સરખા છે. અહીંયા એક વર્ડ લાસ્ટ જે છે ગ્લીવ ઇઝ અ ડિફરન્ટ વર્ડ, તો અહીંયા ટીક માર્ક કરવાનું છે. હોરી, બ્લેક, સ્નોઈ, સિલ્વરલી અને ગ્રે. તો આમાં બ્લેક વર્ડ એવો છે કે જે ગ્રેસથી અલગ પડે છે, તો દેટ ઇઝ રાઇટ ઓપોઝિટ વર્ડ. ડ્વેલ, લીવ, બ્રૂડ એન્ડ ઇનહેબિટ. 3 શબ્દો પહેલાં 3 એવા છે કે જે સિમિલર વર્ડ્સ છે, જ્યારે એક વર્ડ ઓપોઝિટમાં ડિફરન્ટ છે એ છે માઇગ્રેટ. તો આ એક્સરસાઇઝીસ પરથી તમે સમજી શકો છો કે અહીંયા ઓપોઝિટ વર્ડ આપણે સિલેક્ટ કરવાના છે અને આ વર્ડ્સની એક લિસ્ટ બનાવી આપવાની, જેથી એક્ઝામ માટે અને કોઈ પણ એવી ટેસ્ટ માટે કામ લાગી શકે અને આપણી લાઈફ માટે પણ આવા શબ્દો જે છે આપણે રોજબરોજ યુઝ કરતા જઈએ તો પણ આપણા માટે બેટર છે. સો પ્લીઝ ડોન્ટ ફર્ગેટ ટુ રાઇટ ડાઉન યોર નોટબુક. નાવ અહીંયા રિવિઝન ઓફ ફંક્શન્સનો એક વિડીયો આપણે ઓલરેડી બનાવી ગયા હતા. હવે ક્વિકલી વિધિન 10 મિનિટ્સ આપણે એક કામ એ કરીએ. અહીંયા જે F4 આપેલી એક્સરસાઇઝ છે જેમાં નીધર નોર અથવા નાઇધર નોર, ઈધર ઓર, આઈધર ઓર, ઓટ ટુ, શુડ, વુડ લાઇક ટુ એન્ડ રાધર, આ છે લેંગ્વેજ ફંક્શન. એને આપણે સમજી લઈએ અને સાથે સાથે જે એક્સરસાઇઝ આપેલી છે એમાં વર્ડ્સને પ્રોપર જગ્યાએ મૂકવાનો ટ્રાય કરીશું. એને આપણે સ્ટાર્ટ કરીએ સેન્ટેન્સથી, પછી ઇઝીલી સમજી શકાશે. વી હેવ નો ગુડ ટર્મ્સ વિથ મિસ્ટર ત્રિવેદી. ત્રિવેદી સાથે અમારે સારા સંબંધ નથી. બ્લેન્ક, પછી માય ફાધર, ફરીથી બ્લેન્ક, મી વુડ ગો ટુ હિઝ ફંક્શન. તો હું અથવા તો મારો જે મી અથવા તો માય ફાધર બંનેમાંથી કોઈ પણ નહીં વુડ ગો ટુ હિઝ ફંક્શન. હવે આગળનું સેન્ટેન્સમાં ઓલરેડી નેગેટિવિટી આવી ગઈ કે ભાઈ મિસ્ટર ત્રિવેદી સાથે સારા સંબંધ નથી. તો હવે આપણે ચોઈસ આપવાની છે. ચોઈસમાં પોઝિટિવ હોય તો આઈધર ઓર આપણે આપી શકીએ કે કાં તો હું જઈશ અથવા મારા ફાધર જશે. તો એપમાં માય ફાધરની આગળ આઈધર મૂકી શકાય અને માય ફાધરની પાછળ ઓર મૂકી શકાય. પણ ઓલરેડી જ્યારે નો વર્ડ આગળ આવે છે એનો મિનિંગ કે દેર ઇઝ સમથિંગ નેગેટિવ, તો અહીંયા આપણે સીધા મૂકીશું નાઈધર માય ફાધર નોર મી. હું પણ નહીં અને મારા ફાધર પણ નહીં એમના ફંક્શનમાં જવાના નથી અથવા નહીં જઈએ. ઓકે, ના તો અહીંયા ચોઈસ જ્યારે આપવાની થાય ત્યારે આપણે આઈધર ઓર અથવા નાઈધર નોરનો ઉપયોગ થાય છે. હવે એ ડિપેન્ડ છે કે સેન્ટેન્સમાં નેગેટિવિટી છે કે પોઝિટિવિટી છે. ફોર એક્ઝામ્પલ આપણે એવું પણ કહી શકીએ કે આઈ વિલ ગો ટુ આઈધર ઓર ઈધર બરોડા ઓર સુરત, જો કે અત્યારે બંને જગ્યાએ જવાની જરૂર નથી. ઓકે, આપણે એવું પણ કહી શકીએ કે આઈ વિલ આઈધર રીડ ઇકોનોમિક્સ ઓર ઇંગ્લિશ. હું ઇકોનોમિક્સ વાંચીશ અથવા તો ઇંગ્લિશ વાંચીશ. આપણે એમ પણ કહી શકીએ કે આઈ વિલ નીધર રીડ નોર રાઇટ એનીથિંગ ટુડે. હું આજે કંઈક વાંચું પણ નહીં, કંઈક લખવું પણ નહીં, બસ સુઈ રહીશ. દેટ્સ ઇટ્સ અબાઉટ આઈધર ઓર એન્ડ નાઈધર નોર. થોડી પ્રેક્ટિસ છે કરવાની જરૂર પડશે, અધરવાઇઝ ઇટ્સ વેરી સિમ્પલ. નાઉ નેક્સ્ટ ઇઝ એઝ સેન્સિબલ સિટીઝન્સ. એક સેન્સિબલ નાગરિક તરીકે વી બ્લેન્ક પે આર ટેક્સીસ રેગ્યુલરલી એન્ડ ઓનેસ્ટલી. આપણે આપણા ટેક્સીસને જે રેગ્યુલરલી અને પ્રમાણિકતાથી
નિયમિત રીતે ભણીએ છીએ. તો અહીંયા આપણા માટે બીજા ઓપ્શન્સ આપેલા છે કે શુડ મૂકી શકાય, કે વુડ લાઇક ટુ મૂકી શકાય, કે વુડ રાધર મૂકી શકાય. વોટ ઇઝ પોસિબલ? તો એઝ સેન્સિબલ સિટીઝન વી શુડ પે, વી શુડ પે ઓર વી ઓટ ટુ પે. જો બંનેમાંથી કોઈ પણ અહીંયા વર્ડ આવી શકે છે, કેમ કે શુડ એક ફરજ બતાવે છે અને ઓટ ટુ એ એવી ફરજ બતાવે છે કે જે શુડ કરતાં વધારે સ્ટ્રોંગ છે. ઓટ ટુ આપણે ભરવા જોઈએ. ઓકે, ત્યાં 3 ઓપ્શન્સ આપણે જુઓ. પહેલાં શુડ આવશે કે જે એકદમ લાઇટ છે. સેકન્ડ ઓટ ટુ આવશે જેનાથી થોડુંક ઉપર છે, સ્ટ્રોંગ, જેને રેકમેન્ડેશન જેને કહેવાય ને કે સ્ટ્રોંગ કમ્પલ્ઝન માટે વપરાતો શબ્દ છે. અને એનાથી ઉપર જઈએ તો હેવ ટુ મીન્સ કરવું જ પડશે, ફરજ બતાવી દીધી કે આ તો તમારે જ કરવું જ પડશે. સેન્સિબલ સિટીઝન્સ અહીંયા આવી શકે. વી ઓટ ટુ પે, કેમ કે આ ટેક્સીસ ભરવાના છે એટલે કમ્પલ્ઝન થઈ ગયું, એટલે અહીંયા શુડ કરતાં વધારે યોગ્ય લાગે છે ઓટ ટુ. ઓકે, ના વોટ વુડ યુ ટેક ટી ઓર કોફી? તમે શું લેશો, ચા લેશો કે કોફી લેશો? તો અહીંયા આવ્યું ચોઇસ. આઈ બ્લેન્ક ટુ હેવ લંચ એઝ ઇટ્સ ટાઈમ ફોર મીલ. તો અહીંયા ચોઇસ ભલે છે પણ એક્સપ્રેસિંગ ચોઇસ છે, ઓલ્ટરનેટિવ ચોઇસ નથી. કોઈ એક વસ્તુને બીજી જગ્યાએ યુઝ કરવાની છે એવું નથી, બસ આપણે ડાયરેક્ટ આપણી ચોઇસ આપી દેવાની છે, એમાં ઓપ્શન જેવું કંઈ નથી. હા, ટી ઓર કોફી ક્વેશ્ચન પૂછે છે પણ આપણે જવાબ શું છે? આઈ વુડ રાધર અથવા આઈ વુડ લાઇક ટુ હેવ. આઈ વુડ રાધર ટુ હેવ નહીં આવે, રેધર પછી ટુ નહીં આવે, તો લાઇક આપણે યુઝ કરવું પડે. આઈ વુડ લાઇક ટુ હેવ લંચ એઝ ઇટ્સ ટાઈમ ફોર અ મીલ. નાવ હી વુડ બ્લેન્ક વિઝિટ ધ મેન ટુ અપોલોજાઇઝ ફોર હિઝ મિસ્ટેક. He would rather visit the man to apologize for his mistake. એટલે એની મિસ્ટેક જે થઈ હતી એને સુધારવા માટે એ વ્યક્તિ તરફ જશે અથવા એને જવાનું પસંદ હશે, એવું આપણે અહીંયા કહી શકીએ. ટુ સસ્ટેન ઇકોલોજીકલ બેલેન્સ each one blank plant at least a tree in his or her lifetime. પર્યાવરણને બચાવવા માટે, પ્રિઝર્વ કરવા માટે, સસ્ટેન કરવા માટે અને લાઈફ ટાઈમમાં એક ટ્રી વાવવી જોઈએ. ટુ સસ્ટેન ઇકોલોજીકલ બેલેન્સ each one should plant. આ ફરજ બતાવી દીધી. હવે એમાં કદાચ કમ્પલ્ઝન ના કહી શકાય. તો ઓકે, so that's the end of this exercise at point 4. નેક્સ્ટ ટાઈમ બીજા વિડીયોમાં આપણે લેંગ્વેજ ફંક્શન વિશે વધારે જોઈશું. થેન્ક યુ વેરી મચ. ઓલ ધ બેસ્ટ.